हेलो फ्रेंड, वेलकम बैक टू माय चैनल कारीगिरी बाय मयूरी पटेल में आप सबनु स्वागत छे। अपना गुजरात ना वातावरण में सक्यूलंट ने बहु तकलीफ पड़े छे। केक्टस में आपने कोई एटली बधी तकलीफ पड़ती नहीं, परंतु जो तमारे एकदम ग्रोथ वाला सक्यूलंट करवा होय अने तेने मरता बचावा होय तो तेना माटे बेस्ट सोइल जोईए, ते वेल ड्रेन जोईए। અને આ વેલ ડ્રેન સોઇલ કેવી રીતે બનાવવી તે આપણા એક એક્સપર્ટ છે દિલીપભાઈ જાની, તેમનું હું મટીરિયલ અહીંયા રજૂ કરું છું। કારણ કે એમના સક્યુલન્ટ હોઈને તમને એવું લાગશે કે આપણે હિમાચલમાં છીએ, એટલો સરસ એમના સક્યુલન્ટનો ગ્રોથ હોય છે। અને તેઓ 24 કલાક અને 12 મહિના ખુલ્લા ટેરેસ પર આ બધા સક્યુલન્ટ્સ રાખે છે। આ જુઓ મારામાં કેટલા સરસ ફ્લાવર્સ આવ્યા છે, એકદમ સરસ આવ્યા છે। મારી પાસે બહુ બધું સક્યુલન્ટનું કલેક્શન નથી, ઘણા બધા મેં મારી પણ નાખ્યા છે, પરંતુ હવે મને થોડું સોઇલ મિક્સચરનું આઈડિયા આવી ગયો છે। તો જો તમને સક્યુલન્ટ અને કેક્ટસ ઉગાડવાનો શોખ હોય તો તમે દિલીપભાઈ જાની દ્વારા આપવામાં આવેલી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ શ્યોરથી અપનાવજો। જુઓ, આ દિલીપભાઈનો એન્ચીવેરિયાનો પ્લાન્ટ છે જેનો ગ્રોથ તમે જોઈ શકો છો। એવું લાગશે તમને કે ગુજરાતમાં આટલું સરસ એન્ચીવેરિયા થઈ જ કેવી રીતના શકે, પરંતુ આ વસ્તુ દિલીપભાઈની સોઇલ મિક્સથી શક્ય બને છે। તેમના બગીચાની મુલાકાત લેવી તે પણ એક લહાવો છે। તો હવે આપણે દિલીપભાઈના શબ્દોમાં જ જોઈએ કે તેઓ પોતાની કેક્ટસ અને સક્યુલન્ટ મિક્સ કેવી રીતના બનાવે છે। કેક્ટસ અને સેક્યુલન્ટની સોઇલ તૈયાર કરવા માટે કાયમ માટે ગ્રુપમાં પ્રશ્નો હોય છે। હું જે મારી સોઇલ તૈયાર કરું છું એનો એક નાનકડો વિડીયો, આ છે વર્મી કમ્પોસ્ટ, આ છે રેતી, ચારેલી રેતી જો, આ ઝીણી રેતી નથી, ચારેલી રેતી, બરાબર। આ છે આ રેતી છે, એ મોઇશ્ચર બહુ સરસ રીતે જાળવે છે, એટલે પાણી તમે ઓછું આપો તો પણ વાંધો ન આવે। આ વર્મિક્યુલાઇટ છે, આ કુંડાની અંદર એર સર્ક્યુલેશન સારું કરશે, પ્લસ રૂટ ડેવલપ કરવા માટે બહુ ઉપયોગી છે। આ છે કોલસાઇડર, એટલે એકદમ હાઈ હીટ ઉપર ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં જે કોલસો વપરાણો હોય એની આ જે બળી ગયા પછીનો કોલસો છે, આ હાઈ હીટ આપવાના કારણે કોલસામાં મોઇશ્ચર બહુ સારું જળવાશે, કુંડાની અંદર એર સર્ક્યુલેશન સારું થશે અને બહુ ઉપયોગી છે કાયમ માટે। આપણે રેતી શોધવા જવી પડે છે, આ વખતે મેં રેતીનું ઓપ્શન શોધ્યું છે, મેં એક્સપાન્ડેડ ક્લે, ઇકા ક્લે હમણાં મગાવી હતી તો મેં એમાં મોટી સાઇઝના કટકા કાઢી લીધા, અને આ ચારીને ઝીણો ભૂકો રાખ્યો જે રેતીની ગરજ સારશે, કદાચ રેતી આપણને ન મળે તો આ ઝીણા કટકાથી પણ આ ચાલશે, આ ક્રશ જે કહેવાય ને, ક્રશ છે આ રેતીની ગરજ સારશે। આ એક કાકલે છે એ મોઇશ્ચર જાળવશે, પ્લસ એર સર્ક્યુલેશન રાખશે, અને એક ગાર્ડન સોઇલનું ઓપ્શન છે, આ ટેરેસ ગાર્ડન માટે આ એકદમ હળવું મટીરિયલ છે, જરા પણ કુંડામાં વજન નહીં વધવા દઈએ। આ મારી ગાર્ડન સોઇલ છે, આમાં થોડોક ભાગ મેં તૈયાર કરેલો છે એ છે, પણ આ ગાર્ડન સોઇલ છે। આ બધું મિક્સ કરી નાખવાનું, એકદમ મિક્સ, અને જ્યારે પણ પ્લાન્ટ કુંડામાં વાવો ત્યારે એમાં ફંગીસાઇડ એક એડ કરજો, જો નીમ ખલી હોય લીંબોડીનો ખોળ તો એ પણ એડ કરજો, એપ્સમ સોલ્ટ હોય, એપ્સમ સોલ્ટ અથવા MgSO4 મેગ્નેશિયમ સલ્ફેટ તો એ પણ 5 ગ્રામની મર્યાદામાં એડ કરજો, બહુ સારું રિઝલ્ટ મળશે। ત્યાર પછી આ કોકોપીટ છે, થોડી મોટી સાઇઝ, જે ભૂકો નથી, આ કુંડાની અંદર જે
આ કાણા છે, ઘણી વખત આ કાણા બંધ કરવા માટે, હોલ પેક કરવા માટે આપણે પથરા અથવા તો એ તૂટેલા કુંડાના કટકાને યુઝ કરીએ છીએ. જો એ ન મળે તો આ રીતે આ મોટી સાઇઝની કોકોપીટ છે એ હોલ આ રીતે પેક થઈ શકશે અને ડ્રેનેજ સારી રીતે જળવાશે અને નીચેથી પણ ભેજ મળશે. જો જે પોટિંગ સોઇલ મેં બનાવ્યું છે સેમ પોટિંગ સોઇલ મેં મારા કેક્ટસ પ્લાન્ટમાં યુઝ કરેલું છે. જુઓ એમાં પાણી પાણી પાઈ છે, જુઓ તમે એકદમ ક્યાંય પાણી હોલ્ડ નહીં કરે, જુઓ તરત જ ઉતરી જશે અને જુઓ નીચેથી નીકળવા માંડ્યું, જુઓ પાણી, આ જુઓ પાણી નીકળવા માંડ્યું, ક્યાંય પાણી હોલ્ડ નહીં કરે કોઈ જાતનું, તરત જ નીકળી જશે. જુઓ આ કેક્ટસ ને સેક્યુલેન્ટનું મારું પોટિંગ સોઇલ જે સોઇલ મિક્સચર કયો છે એ છે. આટલી સુંદર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર જાની સાહેબ, અને આશા રાખું છું કે આ સોઇલ મિક્સચર વાપરીને તમે તમારા સક્યુલન્ટને પણ મરતા બચાવી શકશો અને તમારા કેક્ટસમાં અને સક્યુલન્ટમાં સુપર ગ્રોથ મેળવી શકશો. જો તમને મારા દ્વારા બનાવાયેલા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે તમે નેક્સ્ટ વિડીયોમાં શેના વિશે જોવા માગો છો, કઈ કઈ માહિતી મેળવવાની ઈચ્છા રાખો છો તે ચોક્કસથી જણાવજો. તમારા દ્વારા કરાયેલી દરેક કમેન્ટ મારા માટે બહુ કિંમતી છે, તો પ્લીઝ કીપ કમેન્ટિંગ. આ વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. આવજો.